નમસ્કાર મિત્રો. કવિદાદ. જગતની રીત જુદી રે, એમ કેમ કરી સમજાય, સમજૂને બધું સબળું લાગે. ગભરૂડા ગૂંચવાય, બાજ ઝપાટે ચડી જાય, બાપડા છોગાડા છટકી જાય, કાગડાને કદી કારસે આવે નહીં, ચકલા ચોથાઈ જાય. તરસ્યા હોય એને તડકામાં ઝાંઝવા નદીઓય જણાય, સિંહ શિયાળમાં છેતરાય નહીં, એક હરણા છેતરાઈ જાય. શ્વાનના ઘરે પણ સર્જનહાર તારે, આવડો કાં અન્યાય, પાપી નર પડખે ચડે નહીં, રાંકને કરડી ખાય. રાંકા કોઈનું બગાડે નહીં ને મુસદી મારી ખાય, હરડા કોઈના હાથ નહીં આવે, પાડેલા પોરણા ખાય. દાદ ઠાલને તરતા ડીઠા, ભરેલા ડૂબી જાય, નીતિના ખોટા ધામમાં ન આવે, સોજો સહલવાઈ જાય.